students, welcome you all again in our beautiful education channel SNS Education. I Savan welcome you all again for the easy learning. Okay, so students, યાદ કરો તો ટ્રાય કરી મેમ્બર કાં સુધી ભણેલા છે સર આપણે લોકો ચેપ્ટર નંબર 9 ભણતા આવેલા છે પહેલા રીસો જોયો પછી લેન્ડ્સ જોયો અને એ બેની વચ્ચે આપણે શું જોયું તો કે સર ગોળીય સપાટીનું સમીકરણ જોયું રાઈટ એકદમ કમ્પ્લીટ આટલી વસ્તુ જે છે તમને માઇન્ડમાં વેલ સેટ થઈ ગયેલી હોય તો આજ માટે યાદ રાખજો ખુશખબરી એ જ છે કે આજની જે થિયરી છે એ સમજવામાં સારી છે ટોપિક નવો છે ઇઝીલી તમે ક્લિયર કરી શકશો અને બીજું કે એક્ઝામમાં પૂછવાની સંભાવનાઓ પણ બહુ સારી છે સો ડેફિનેટલી બી રેડી આજે જે થિયરી જોવાના છે કમ્પ્લીટલી આજે જ ક્લિયર થઈ જવી જોઈએ યોગ્ય રીતે લખાવી જોઈએ એક પણ કન્સેપ્ટમાં કંઈ પણ વસ્તુ મિસ થઈ જવી જોઈએ નહીં કારણ કે આજે જે જોવાના છે ટોપિક એમાં બે થિયરી આવે છે 4 માર્ક તરીકે અને એના રિલેટેડ તમને ઘણી બધી વસ્તુ એમસીક્યુમાં પણ આવી શકે છે સો જે આજનો ટોપિક છે ડેફિનેટલી સિમ્પલ ટોપિક છે મસ્ત ટોપિક છે તમને લોકોને અત્યારે જસ્ટ ઇમેજ દેખાય છે સો એ જે ઇમેજ દેખાઈ રહી છે આ વસ્તુ તમે જોઈ શકો છો કે સર હા આ એક ઘટના છે જે અમે લોકોએ કદાચ જોઈ છે મેઘધનુષ જ્યારે થાય ત્યારે તમને આઈડિયા હોય ને હા સર જસ્ટ જ્યારે જોવામાં આવે અત્યારે સિઝન પણ ચાલુ થઈ છે વરસાદની જ તો 7 રંગો આ રીતે છૂટા પડશે સિમિલરલી અહીંયા પણ એવું છે કે સિમ્પલ એક જે વ્હાઇટ રે છે પસાર થાય છે એ જે વ્હાઇટ રે પસાર થાય છે વ્હાઇટ રે સિમ્પલ કે કંઈક ઘટના બની તમે સમજી શકો કે આ ઘટના શું છે અત્યારે તો માઇન્ડમાં એટલું ક્લિયર થશે કે એક વક્રી ભવનની ઘટના છે ક્લિયર પણ યાદ રાખજો સાથે સાથે આ ઘટનાને પ્રકાશનું વિભાજન પણ કહેવાય અને તમને આઈડિયા છે એક નાનું પેલું હંમેશા બોલ્યા કરતા નાના ઘટનાનું જાની વાલી કિનારા હા બસ એ જ રીતે અહીંયા જે 7 રંગોનું વિભાજન છે એ પણ આપણે લોકો આ જ વસ્તુ દ્વારા સમજી શકશું આ જે છે એને પ્રિઝમ કહેશું રાઈટ શું કહેવામાં આવશે પ્રિઝમ હા ફર્સ્ટ ઓફ ઓલ એક મેઇન કન્ફ્યુઝન છે એ દૂર કરીને અત્યારે તમને જે શેપ બતાવવાનો છે શેપમાં એવું છે કે જેનો નીચેનો બેઝ છે અને ઉપરનો બેઝ છે ત્રિકોણ આકાર હશે અને ત્રણે ત્રણ સરફેસો ફ્લેટ જોડાયેલી છે હવે એક મિનિટ જોઈએ સમજો કે શું કહેવા માંગુ છું રાઈટ ઉપર જે બેઝ છે એ સમથિંગ ટ્રાયેંગ્યુલર શેપમાં હશે તો એના રિલેટેડ જ રાઈટ નીચે પણ એક શેપ રેડી થશે અને એ શેપ પણ કયા શેપમાં હશે ટ્રાયેંગ્યુલર શેપમાં હશે સો ઉપર ટ્રાયેંગ્યુલર શેપ નીચે ટ્રાયેંગ્યુલર શેપ અને બાકીની જે બધી સરફેસ છે ફ્લેટ છે સો અત્યારે તમે એવું કેલ્ક્યુલેટ કરી શકો કે આ વસ્તુની અંદર ટોટલ કેટલી સરફેસ છે 5 સો એ 5 સરફેસ ભેગું થઈને એક જસ્ટ ફિગર આઉટ બન્યું છે એ જે છે એને આપણે પ્રિઝમ કહેશું પણ આની સાથે સાથે એક વસ્તુ એ પણ યાદ રાખજો કે ખાલી આ જ શેપને પ્રિઝમ નથી કહેવાતો હા આપણા લર્નિંગ માટે આપણે જે જોયું છે એ આ રીતનું છે અને બોલે ત્રિપાર્શ્વ પ્રિઝમ શું બોલાશે ત્રિપાર્શ્વ પ્રિઝમ અત્યારે ખાલી પ્રિઝમ મગજમાં રાખો તો પણ ચાલશે પણ એક નામ છે એનું ફિક્સ નામ છે જે મગજમાં આપણને ક્લિયર હોવું જોઈએ બીજી વસ્તુ જે જોવાની છે એક્ચ્યુઅલ પ્રિઝમ કોને કહેવાય તો સમજો જે શેપ ઉપર છે એવો જ શેપ નીચે ઓકે ફોર એક્ઝામ્પલ તરીકે એક વસ્તુ જોઈએ સમજો કે ઉપરના સાઈડે આ રીતે ચોરસ શેપ છે ઓકે ઉપરના સાઈડે આ રીતે કેવો શેપ છે ચોરસ શેપ છે તો એ જે ચોરસ શેપ છે એ જ જો સીધો નીચે શિફ્ટ થતો હોય સમથિંગ આ રીતે તો આ પ્રત્યેક શેપોને પ્રિઝમ બોલવામાં આવશે ક્લિયર શું બોલવામાં આવશે પ્રિઝમ અહીં એવું કહી શકાય કે આમાં 6 બાજુઓ છે ઓકે સો એક બેઝિક પહેલું જે ઇશ્યુ માઇન્ડમાં બેસી જતો હોય બેસવાની છે પ્રિઝમ એટલે આ રીતના શેપ હોય પણ આપણે જે 12th સાયન્સમાં સ્ટડી કરવાની છે જે તમે જોઈ શકો છો ઇમેજ મુજબ ઉપર ત્રિકોણાકાર નીચે ત્રિકોણાકાર બાકીની જે સરફેસો છે ફ્લેટ છે ત્રિપાર્શ્વ પ્રિઝમ છે ઓકે સો આ બધી વસ્તુ આપણે અહીંયા કમ્પ્લીટ કરી લેશું તો આજે જે કામ જોવાના છે એ કામ વિશે ધ્યાન આપતા જાઓ આપણે આજે શું સમજવાના છે સો આજે જે સમજવાના છે એ આ પ્રિઝમ માટે આપણે પ્રિઝમનું સમીકરણ લાવશું હા અગેન એકવાર રિપીટ કરું છું પ્રિઝમ માટે પ્રિઝમનું સમીકરણ સર આ શું દીકરા ધીમે ભણતો છે સમજાઈ જશે અને એ જે પ્રિઝમનું સમીકરણ છે એ જ 4 માર્ક તરીકે અગત્યની વસ્તુ છે થિયરી ચાલુ કરવા પહેલા એટલું યાદ રાખજો કે આમાં એકદમ સિમ્પલ મેથેમેટિકલ સ્ટેપ આવવાના છે એ કયા કયા સ્ટેપ છે એકવાર જસ્ટ હું તમને ડિસ્પ્લે કરી દઉં ક્લિયર સમજો કે તમને આ રીતની વસ્તુ ક્લિયર હોવી જોઈએ આ જે સમસમય ખૂણા બને છે એને શું કહેવાય અભિકોણ સો જો આ બાજુ વેલ્યુ x હોય તો આ બાજુ પણ વેલ્યુ કેટલી હોય x હોય ક્લિયર થશે ને આ વસ્તુનો આપણે ઉપયોગ કરવાના છે સો આ એક સિમ્પલ વસ્તુનો ઉપયોગ થઈ જાય ત્યાર પછી બીજું આ ખબર હોવું જોઈએ કે જો ત્રિકોણ છે તે ત્રિકોણની અંદર જે 3 ખૂણા છે એ 3 ખૂણાનો સરવાળો કેટલો થશે સર 180 આવડતું છે બહુ સરસ નેક્સ્ટ આગળ સમજો છું કે જો ચતુષ્કોણ રેડી થાય છે શું રેડી થાય છે ચતુષ્કોણ તે ચતુષ્કોણની અંદર પણ જે સમસમયના બે ખૂણા હોય હા આપે નવો આવ્યું બકા નવો નથી અધૂરું હતું કદાચ ચતુષ્કોણના 4 ખૂણાનો સરવાળો 360 પણ એટલું ક્લિયર રાખજો કે જે સમસમયના બે છે
એ સામસામેના બે માટે, રાઈટ. હવે સર એવું તો લાગતું નથી ને કે આ કંઈ ડેવલપ થતું હશે, પણ અહીંયાથી સમજવું જરૂરી છે. આપણે આ કન્સેપ્ટનો ઉપયોગ કરવાના છે, રાઈટ. સરખા છે એવું નથી ધ્યાનમાં લેવાનું, પણ એ બે સામસામેના ખૂણા રિલેટેડ ચર્ચા આપણે લોકો કરવાના છે, એ તમને ક્લિયર હોવી જોઈએ. ક્લિયર છે? ચલો તમે ધ્યાન આપતા જાઓ. અત્યારે આપણે એક કામ કરો, મગજમાં આટલું ક્લિયર રાખી લો કે આ છે ટોટલ 4 ખૂણા છે. એ ટોટલ 4 ખૂણાઓનો સરવાળો કેવો થતો હોય કે 360. ઓકે, ચાલો તો એ વસ્તુ ક્લિયર થઈ જાય તો સાથે સાથે એક બીજો શબ્દ સમજવાનો છે. હવે એક શબ્દ સમજી લેવાનો છે પહેલા, એ છે વિચલન. ક્લિયર? આ વિચલન શબ્દ ક્લિયર કરી નાખજો ને કે હવે પછી આ શબ્દનો વારંવાર ઉલ્લેખ આવ્યા કરશે. વિચલન શું છે સમજો, પ્રેક્ટિકલી જો સમજો કે હું સીધી ડાયરેક્શનમાં ગઈ રહ્યો છું, મને મારી મમ્મીએ કામ આપેલું છે કે બેટા બજારમાં ગઈને તું આવી આવ, તો હું સીધી ડાયરેક્શનમાં જાઉં છું. મેં સીધી ડાયરેક્શનમાં જાઉં છું, મારે અહીંયા સુધી પહોંચવાનું છે. આ એક સ્ટોર છે કે જ્યાંથી મારે કંઈક લેવાનું છે. સો એ મારી મેઇન ડાયરેક્શન છે. બટ કંઈક થયું, કોઈ ઘટના થઈ, અહીંયાથી મારું મન વિચલિત થઈ ગયું. ઓકે, અને મેં આ સીધું જવાના બદલે કંઈક પોતાનો માર્ગ બદલીને આ બાજુ જતો રહ્યો. સર કેમ જતા રહ્યા? મતલબ છો જસ્ટ એઝ અ જોબ, બટ સમજવાની વસ્તુ છે. એનો મૂળ માર્ગ છે કે આ દિશામાં સીધું ગઈ રહ્યો છે. ક્લિયર? બટ અહીંયાથી પોતાની દિશાને બદલી નાખે છે. સો એ પોતે દિશા બદલીને આ એક અલગ દિશામાં જતો રહ્યો. તો ત્યારે આ જે ખૂણો બને એને વિચલન કોણ કહેવાય? ના ઘટના એ વિચલન છે, અને વિચલન કોણ નહીં, ચોપડીમાં ડેલ્ટા કીધેલો છે. ઓકે, સો હોપ સો તમે સમજી શકો છો. ક્લિયર કરી લેજો. કોને વિચલન કહેવાય? કિરણ જ્યારે જતું હોય તમારા બાજુને આવી, કિરણ જ્યારે જતું હોય ત્યારે કિરણ પોતાની દિશાને બદલી દેશે, રાઈટ. તો એ જે બદલાયેલી દિશા છે આ ઘટના છે વિચલન, અને ત્યાં જે ખૂણો બન્યો એને શું કહેવાશે? વિચલન કોણ. સો હોપ સો તમને આ વસ્તુ ક્લિયર થઈ ગઈ હશે. ક્લિયર? ચલો આટલી વસ્તુ થઈ જાય તો આજનું જે કામ છે ચાલુ કરતા ગયા. નોટ કરી નાખો, પેન પકડી લો, હેડિંગ લગાવી દો, પ્રિઝમનું સમીકરણ બાજુમાં લખી દો. કેટલા માર્કની થિયરી? તો કે સર 4 માર્કની થિયરી. ઓકે, સો કામ સ્ટાર્ટ કરતા ગયા. રેડી? ઓકે, રેડી. ઓકે, સો કામ સ્ટાર્ટ કરતા ગયા. સૌથી પહેલી વસ્તુ એ સમજો, અહીંયા મેઇન વસ્તુ એ છે કે આપણે આકૃતિ ડ્રો કરવાની છે. જો તમે આકૃતિને કમ્પ્લીટલી ડ્રો કરી દીધી તો આ થિયરી ઈઝી છે. ઓકે, સો then આપણે જોઈએ શું કમ્પ્લીટ કરવાનું છે જોતા ગયા. સૌથી પહેલું તો કે પ્રિઝમ, હેડિંગ લગાવી દેજો. અને પ્રિઝમ માટે અત્યારે જે થિયરી કરવાના છે એ પ્રિઝમનું શું લાવવાના છે? સમીકરણ. ક્લિયર? સમીકરણ 4 અલગ અલગ વસ્તુઓ માટે બનવાનું છે. એ શું છે તમને જેમ જેમ થિયરી આગળ વધે તેમ તેમ આઈડિયા આવતી જશે. બરાબર છે? અત્યારે યાદ રાખજો કે આપણે જે આકૃતિ ડ્રો કરવાના છે તેની અંદર પ્રિઝમની ત્રિકોણાકાર સરફેસને ડ્રો કરશું, અને એના ઉપર જે વક્રી ભવનની ઘટનાઓ થાય છે એને ધીમે ધીમે આગળ વધારશું. ક્લિયર? મતલબ કે ફ્લેટ સરફેસ છે આ રીતે હશે, એટલે આકૃતિમાં આપણે જોઈ નહીં શકશું. આપણે આકૃતિમાં ખાલી એનો ત્રિકોણાકાર જે શેપ છે એ જોઈ શકશું, રાઈટ? તો એ વસ્તુને આપણે ડ્રો કરતા ગયા. સમજજો. હા, થોડી આકૃતિ મોટી બનાવજો એટલે તમને સમજવામાં ઈઝી રહેશે. ક્લિયર? સો આ જે આપણે રેડી કર્યું એ આપણા માટે પ્રિઝમ છે, રાઈટ? હવે અહીંયા જો પ્રિઝમ રેડી થઈ જાય તો સૌથી પહેલા સમજો અહીંયા એક એંગલ રેડી થાય છે. સો આ જે એંગલ રેડી થાય છે એ એંગલને આપણે અત્યારે ઉલ્લેખ કરશું પ્રિઝમ કોણ તરીકે. હા, આ બધા ખૂણા બી પ્રિઝમ કોણ જ છે, પણ અત્યારે આપણે જે થીસીસ થવાની છે એ આ બે સરફેસ રિલેટેડ છે, એટલે કે અહીંયા આપણે ઘટનાઓનો અભ્યાસ કરવાના છે. તો એ બેને કમ્બાઈન કરતો જે ખૂણો છે એ ખૂણાને આપણે લોકો શું કરશું? પ્રિઝમ કોણ. અને એને હું પોઈન્ટ આઉટ કરી દઉં છું એઝ એ. આ બાજુ કંઈક પોઈન્ટ આઉટ કરી દઈએ P, અને આ બાજુ કંઈક પોઈન્ટ આઉટ કરીએ C. તો અત્યારે આપણે ક્લિયર થઈ જવું જોઈએ કે આપણી પાસે જે A છે, રાઈટ? શું છે? A છે એ A ને આપણે શું કહેવાના છે? એટલે કે સર પ્રિઝમ કોણ. ઓકે, રાઈટ? પ્રિઝમ કોણ. ચલો હવે ધીરે ધીરે આગળ વધીએ. આખી જે આકૃતિ છે સમજતા જાઓ. એનું લખાણ છે તો હું તમને આની અંદર જ એક વિડીયોમાં ડિસ્પ્લે કરી દેવાનો છું. અત્યારે સમજવા માટે નાખજો, પછી જ્યારે એક ફોટો સામે આવે ત્યારે એમાંથી લખી દેજો. ક્લિયર? ચલો હવે આપણે જો આપણે કરવાના છે સૌથી પહેલી વસ્તુ આપણે અહીંયા એક કિરણ આઘાત કરશું પ્રિઝમ ઉપર. સમજો પ્રિઝમ ઉપર જ્યારે કિરણ આઘાત થાય છે તો સમજો કે આ કિરણ આઘાત થયો. ક્લિયર? સો આ જે છે એ આપણે શું આઘાત કર્યો? કિરણ આઘાત કર્યો. વાહ, પ્રકાશ બ્લુ કલરનો આવ્યો છે. હા બકા, પ્રકાશ કેવા કલરનો છે? બ્લુ કલરનો. અને એવું કહેવાય કે આ બિંદુ આઘાત થયેલો છે. અત્યારે મેં કીધું કે આ P થી કિરણ આગળ વધેલું છે અને જે આઘાત થયેલો છે ને અત્યારે હાલ હું નામ Q આપું છું. ક્લિયર? નેક્સ્ટ આગળ વસ્તુ એ જોવાની છે કે આ જે સરફેસ છે એના ઉપર આ રીતે જો ડ્રો કરવામાં આવે તેને એવું કહેવાય કે દોરવામાં આવેલો લંબ છે, રાઈટ? આ જે છે દોરવામાં આવેલો શું છે? લંબ.
અને આપણને ખબર છે કે કોઈ પણ કિરણ આપાત થાય તો જે ખૂણો છે કોની સાથે બને લંબ સાથે તો આટલો છે ખૂણો બન્યો એ કિરણ લંબ સાથે બનાવેલો ખૂણો એને આપાત કોણ કહેશું એટલે I છે એટલે ધ્યાન રાખજો કે I નો જે ઉલ્લેખ છે એ શું છે આપાત કોણ છે ક્લિયર આ દરેક વસ્તુનો નાની વ્યાખ્યાની અંદર પણ સેન્ટેન્સ આવતો હોય કે તમને પેલા ફોટામાં મળી જશે સો A એટલે પ્રિઝમ કોણ અને I એટલે શું છે આપાત કોણ છે ચલો હવે જણાવજો એ શું થયેલું છે જે કિરણ આવેલું છે એ હવાના માધ્યમમાંથી આવેલું છે રાઈટ અને એ કિરણ જ્યારે હવાના માધ્યમમાંથી આવેલું છે ને જાય પાછા કાચમાં તો એક જૂનો કન્સેપ્ટ અહીંયા રિપીટ થવાનો છે સમજો જૂનો કન્સેપ્ટ શું છે આપણે લોકો ક્લિયર કરી દીધા છે જ્યારે કિરણ પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં જાય ત્યારે તે લંબ તરફ વળે યાદ એવું ને રાઈટ રિપીટ કરતા જશો તો ભૂલી જવાશે જ્યારે કિરણ પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં જાય ત્યારે તે લંબ તરફ વળે ક્લિયર સો ધેન આપણે જઈને શું કહેવા માંગુ છું આ કિરણને એક્ચ્યુઅલ આ રીતે જવું જોઈએ એની મૂળ દિશા છે ઓકે સો આ પહેલા કિરણની કઈ દિશા છે મૂળ દિશા આ સમજવાની વસ્તુ છે બરાબર છે પણ એ જે કિરણ છે એ કિરણનું શું થશે તો કે જેવું આ જશે એટલે એનું સપાટી આગળ શું થઈ જશે વક્રીભવન અને વક્રીભવન પામીને કિરણ કેવું આવી જાય કે લંબ તરફ એટલે જો છે કે આ કિરણ પર લંબ છે એ લંબ તરફ આવી જશે સો અહીંયાથી આકૃતિ ઈઝી બનવા માટે યાદ રાખજો કે આપણે આ જે કિરણ ડ્રો કરશું ને સીધું ડ્રો કરી દેવાનું એટલે થોડું સમજવામાં સારું રહેશે સો આ થઈ ગયું સીધું ડ્રો ઓકે ચલો તમે નેક્સ્ટ આગળ ધ્યાન આપતા છો સો એ જે કિરણ છે આપણે ડ્રો કરીએ તો થોડું ચેન્જ કરી દઈએ એટલે સમજવામાં સારું લાગવું જોઈએ ઓકે સો આ થોડું ઉપર લઈએ સરસ બોલો છે એ પણ વગાડી પડે સો આ કિરણ જે છે એ આગળ નીકળી એની મૂળ દિશામાં ક્લિયર ચલો હવે ધ્યાન આપતા છે કે આ કિરણ ફરી પાછો આ સરફેસ ઉપર આપાત થયું તો આ સરફેસ માટે અગેન એકવાર આપણે એનો ડ્રો લંબ કરીએ ઓકે લંબ ડ્રો કરીએ સો આનો જે લંબ છે આ કિરણ છે તો ધ્યાન આપતા છે આ સપાટી માટે શું દોરવામાં આવેલો છે લંબ દોરેલો છે ક્લિયર અને એટલું થઈ જાય તો નેક્સ્ટ ગાડી ફરી પાછો હવે પેલું ઊંધું થવાનું સમજો શું ઊંધું થવાનું કે જે ઘડ છે રાઈટ એટલે કાચ છે એ ઘડમાંથી કિરણ પાછું એટલે કે આ હવામાં આવે છે તો ત્યારે પોતે લંબથી કેવો થશે દૂર એટલે કે આનું કેવું થઈ જશે ઓપોઝિટ રાઈટ સો ધ્યાન આપતા છો આ જે કિરણ છે એ આ ડાયરેક્શનમાં જતું છે ક્લિયર અને એ જે એનો લંબ છે એના લંબથી પોતે કેવું થઈ જશે દૂર એટલે કે આવી જશે થોડું નીચે રાઈટ થોડું નીચે વધારે જઈને દોરવામાં ઈઝી જેવું છે સો આ જે કિરણ છે એથી લંબથી પોતે ક્યાં આવી ગયું અને ધ્યાન ક્યાં ગયું બસ સો આ P આ Q અહીંયા એક નામ આપી દઉં અહીંયા R કહી છું અને આ જે છે શું કહી છું S ધ્યાન રાખજો અહીંયા કયા કિરણને શું કહેવાય કે જે PQ છે એને આપાત કિરણ કહેવાશે PQ ને શું કહેવાશે આપાત કિરણ આ અંદરની અંદર જે પહેલું દેખાય છે ને એને આપણે બોલશું વક્રીભવન પામ્યા પછી એટલે કે વક્રીભૂત કિરણ રાઈટ આ જે QR છે પોતે કયું કિરણ છે વક્રીભૂત કિરણ અને ધ્યાન રાખજો કે આ જે સૌથી છેલ્લું RS બહાર ગયેલું છે એને બોલાય નિર્ગમન કિરણ શું બોલાશે નિર્ગમન કિરણ સો નામ તમારા મગજમાં હોવા જોઈએ ને હોવશો થિયરી કેવી રીતે ડેવલપ થાય છે આકૃતિ કેવી રીતે બને છે બધી વસ્તુ તમે સમજી શકતા હશો આગળ આપણે બીજા ખૂણા આપવાના છે એ સમજો જેવી રીતે આપણે આપાત ખૂણો કીધો એવી રીતે ચેક કરો કે જે વક્રીભૂત કિરણ છે એ જે લંબ સાથે ખૂણો બનાવે વક્રીભૂત કિરણ છે લંબ સાથે ખૂણો બનાવે એ ખૂણાને આપણે શું કહીએ કે એ ખૂણાને આપણે કહેતા હોય વક્રીભૂત કોણ તો અત્યારે મને R1 કહીશ રાઈટ R1 મતલબ કે શું છે વક્રીભૂત કોણ નેક્સ્ટ આગળ સમજો આ જ કિરણ જ્યારે અહીંયા આવે છે ત્યારે લંબ સાથે પાછો ખૂણો બનાવે છે તો આ જે ખૂણો છે અત્યારે મેં R2 કહીશ ક્લિયર અને નિર્ગમન કિરણ છે બહાર નીકળી ગયો અને એ જ લંબ સાથે ખૂણો બનાવે તો અહીંયા પણ એક ખૂણો જનરેટ થશે તો અત્યારે આપણે E કહેશું એટલે નિર્ગમન કિરણને લંબ સાથે બનાવેલો ખૂણો જે આપણે લેવાના છે E છે અને E ને આપણે બોલવાના નિર્ગમન કોણ ઓકે સો ફાઇનલી મેં શું કહેવા માંગુ સમજો હવે મેઈન વસ્તુ આપણે એન્ટર થયેલા છે કિરણ એમ જતું હતું ઓકે બટ અહીંયાથી પ્રિઝમ દ્વારા એનો બે વખત વક્રીભવન થઈ ગયું પ્રિઝમ દ્વારા બે વખત વક્રીભવન અને એ કિરણ એટલે આ તરફ ગયું તો આ એની એક્ચ્યુઅલી મૂળ દિશા અને આ એની બધી પ્રોસેસ પતી ગયા પછીની નવી દિશા તો ચેક કરો કે આ કિરણ એક્ચ્યુઅલી આવી રીતે જતું રહ્યું બરાબર છે એમ જતું હતું એ એમ જતું રહ્યું સો અહીંયા જે આ ખૂણો બન્યો એ મેં તમને સમજાવ્યું ને મૂળ દિશા અને એની નવી દિશા એ બે વચ્ચે જે ખૂણો છે એને આપણે શું કહેતા હોઈએ વિચલન કોણ તો આ થઈ ગયો ડેલ્ટા રાઈટ શું થઈ ગયો ડેલ્ટા સો ધ્યાન રાખજો કે જે ડેલ્ટા છે એ ડેલ્ટા આપણે શું કહેવાના છે વિચલન કોણ ઓકે અને સાથે સાથે બીજા બે નવા નામ પણ આપણે થીમાં મૂકી દેશું આ જે ઉપર ખૂણો બને છે ડેલ્ટા 1 કહેશું અને આ જે ખૂણો બને છે ડેલ્ટા 2 કહેશું ક્લિયર થશે તો આટલી વસ્તુ તમને લોકોને આકૃતિમાં સમજાવી હોવી જોઈએ
વિડીયોને પુશ કરી દેજો, ભલે 2 મિનિટ થાય. એકવાર આકૃતિ જાતે દોરવા પ્રયત્ન કરો. જો નહીં દોરાતી હોય ફરી એકવાર આખો જો, ફરી એકવાર પ્રોસિજર સમજો અને ફરી પાછો ડ્રો કરવા માટે પ્રયત્ન કરો. સો આ આકૃતિ એકવાર કમ્પ્લીટ થઈ જાય તો ત્યાર પછીનું કામ ચાલુ કરતા એકવાર ડ્રો કરી દો. ઓકે, ઓકે. સો કન્ટિન્યુ કરતા ગયા. ચલો ધ્યાન આપતા સમય આગળ શું કરવાનું છે આપણું કામ ચાલુ કરીએ. 4 નંબરની થિયરી માટે પ્રિઝમ માટેનું સમીકરણ. ચલો એ જોવા માટે આપણે બીજી વસ્તુ બે નામ ધરવાના છે. સમજો કે અહીંયા જે છે નોટબુક અનુસાર આપણે L લઈ લેશું અને આ બાજુ કોઈ પણ નામ આપી દઈશું કે કોઈ ફી નથી પ્રોબ્લેમ. સમજો મને છે એવી રીતે M લખી દઉં છું. ઓકે, તમે M લખી દીધો. ક્લિયર. ચલો અહીંયાથી જે જોવાની વસ્તુ છે એક નાની પહેલા ટ્રીક સમજી લો. આની થિયરીને યાદ રાખવા માટે પહેલા આટલું મગજમાં રાખજો કે પહેલા આપણે ચતુષ્કોણ જોશું. રાઈટ, આ ટ્રીક છે. ઓકે, ચતુષ્કોણ જોવાઈ જાય, એ ચતુષ્કોણ જોવાઈ જાય પછી આપણે ત્રિકોણ જોશું. ક્લિયર. એ ત્રિકોણ જોવાઈ જાય પછી આપણે લોકો અભિકોણ જોશું. સરસ શું બોલતા છો? ઓકે, ધીમે ધીમે બધી અભિકોણ જોવાઈ જાય પછી આપણે લોકો બહિષ્કોણ જોશું અને બહિષ્કોણ જોવાઈ જાય એટલે આપણે આપણા આન્સર સુધી પહોંચી જશું. ઓકે, સિમ્પલ ટ્રીક. આટલી વસ્તુ યાદ રાખી લો, તમારી થિયરી બની જશે. વાહ સાહેબ વાહ. પહેલા ચતુષ્કોણ, પછી ત્રિકોણ, પછી અભિકોણ, પછી બહિષ્કોણ. ઓકે, સિમ્પલ વસ્તુ છે. બસ આ 4 ખૂણા 1 બાય 1 લેવાના છે. એ 1 બાય 1 લેવાય છે એટલે આપણો આન્સર ડેફિનેટલી ત્યાં આવી જશે. રાઈટ. સો કામ ચાલુ કરતા કે ધ્યાન આપતા જાઓ કે કેવી રીતે આપણે આગળ કમ્પ્લીટ કરવાનું છે. સૌથી પહેલા સમજો આપણે ચતુષ્કોણ જે લેવાનું છે AQLR. રાઈટ. સો ધ્યાન આપતા જાઓ. સૌથી પહેલા આપણે જે લખશું એ લખશું ચતુષ્કોણ AQLR માટે. રાઈટ. ચતુષ્કોણ AQLR માટે શું સમજવાનું છે ચેક કરો. અત્યારે જો બહુ સિમ્પલ વસ્તુ છે, સમજવામાં કાળજી રાખજો. આ જે એંગલ છે ને 90 છે, પેલો એંગલ છે 90 અને આ બાજુનો બી એંગલ છે 90 છે. તો બે ખૂણા જ્યારે 90 90 એટલે 180 થઈ ગયા તો ડેફિનેટલી આ બે ખૂણા જે છે એ પણ સરવાળો કરો તો 180 થવો જોઈએ. કેમ? અત્યારે જ કીધું આગળ ચતુષ્કોણના 4 ખૂણાનો સરવાળો 360. એમાંથી 90 અને 90 જતા રહે તો બચ્યા એટલે 180. તો આ બે બચ્યા ને એટલે અત્યારે હું ડાયરેક્ટ લખું છું, થિયરીને આપણે કોમ્પ્લિકેટેડ નહીં કરશું. ચતુષ્કોણ AQLR માટે રાઈટ શું સમજવાનું છે તો કે જે ખૂણો A છે રાઈટ અને વત્તા ખૂણો L એનો સરવાળો કેટલો થશે 180. સમીકરણ નંબર કયું? A. શું પહેલું ખબર પડી તમને બધાને? ઓકે, ચલો આગળ કન્ટિન્યુ કરતા રહીએ. સૌથી પહેલું ચતુષ્કોણ કામ કરી બસ આટલું જ. એટલે હવે આટલું જ ખાલી. હવે નેક્સ્ટ આગળ ત્રિકોણ લેશું. તો એના ચતુષ્કોણમાં નીચેનો પાર્ટ છે તો QRL રાઈટ. તો હવે જોવાનું છે ત્રિકોણ QRL માટે. સમજો ત્રિકોણ QRL માટે આપણને શું ખબર પડશે? સિમ્પલ વસ્તુ. ત્રિકોણની અંદર 3 ખૂણાનો સરવાળો 180. તો અહીંયા R1 છે, R2 છે અને L છે. હું સીધું જ લખીશ. આપણે એમાં કઈ બોલ નામ નંબર આપવાના છે નથી. રાઈટ છે. થિયરી સમજાવી જોઈએ, ખબર પડવી જોઈએ. R1 R2 અને L. તો અત્યારે હું કહી શકીશ હા બહુ જ ઈચ્છા થાય તો પછી લખી શકો RQL QRL. તો એ બધું તમને PDF માં મળી જશે. સો ત્રિકોણ QRL માટે એવું કહી શકાય કે પહેલો ખૂણો R1 છે, બીજો ખૂણો R2 છે અને ત્રીજો જે છે પોતે L છે. R1 R2 અને L. ત્રિકોણના 3 ખૂણાનો સરવાળો પણ કેટલો હોય 180 અને કહીશું સમીકરણ નંબર 2. ચલો હવે ધ્યાન આપતા જાઓ. સિમ્પલ. તમે જો બે સમીકરણ ઓબ્ઝર્વ કરો તો કંઈક તો ખબર પડી જાય. શું ખબર પડે? સર આ બાજુ જેવું L છે એવું અહીંયા પણ L છે. આ બાજુ આન્સર 180 છે, અહીંયા પણ આન્સર કેટલો છે 180. તો સિમ્પલ વસ્તુ આ જે છે અને આ જે છે એ બંને કેવો હોવો જોઈએ? સરખા હોવા જોઈએ. સમજાય શું કેમ છો? સો આપણે લખશું કે સમીકરણ 1 અને 2 પરથી સમીકરણ 1 અને 2 પરથી આપણને શું ખબર પડે તો કે જે ખૂણો A છે અત્યારે ડાયરેક્ટ ખાલી A લખું છું રાઈટ. A એટલે યાદ રાખજો. A એટલે શું છે? એટલે છે પ્રિઝમ કોણ છે રાઈટ. તો જે ખૂણો A છે એ A ની વેલ્યુ કોના જેવી થઈ તો કે R1 R2 જેને કહીશું સમીકરણ નંબર 3. ઓકે, ક્લિયર થાય છે? ધીમે ધીમે વસ્તુ આઈડિયા આવી જાય. બધું સિમ્પલ વસ્તુઓ છે. ચલો આટલું થઈ જાય તો આગળ વધતા રહીએ. સો નેક્સ્ટ આગળ કન્ટિન્યુ કરીએ. બે કામ આપણા પતી ગયા છે. કયા બે કામ રહેતા તે ચતુષ્કોણ પતી ગયા અને ત્રિકોણ પતી ગયા. હવે જે જોવાનું છે અભિકોણ છે. સો તેનો અભિકોણ કઈ રીતે? આ તરફ જે ખૂણો બને છે એ ચોકડી અને ચેક કરો. આ આખી ચોકડી બ્લુ લાઈનને ધ્યાનમાં લઈ લેતા આ ચોકડી આખી લીધી. તો અત્યારે એક નામ આપી દઈએ. માની લો કે અહીંયા મેં N કહી દઉં છું અને આ બાજુ કંઈ જરૂર પડશે અહીંયા હું P કહી દઉં છું. તો આપણે તેને આપતા છો કે PQN અને એની સામે MQL એ બંને કોણ છે? અભિકોણ છે રાઈટ. સો તેને આપતા છો અભિકોણની જોડ હોવાથી બંને ખૂણા કેવા છે? સરખા છે. તમે લખી શકો છો. સો માટે અત્યારે તેને આપતા છો શું કહી શકીએ આપણે લોકો કે ખૂણો PQN ખૂણો PQN કોના જેવો છે? MQL એટલે કે ખૂણો
MQL લખવું પડશે. ઓકે સો MQL કેમ તો કે મગજમાં રાખજો કે આ શું છે અભિકોણ છે. ક્લિયર. ચલો હવે એ બે અભિકોણ તો આ ખૂણો કેટલો છે I તો જે PQN છે ની વેલ્યુ I જેટલી છે અને MQL કેટલો છે જો MQL તો આ જે ખૂણો છે પાછો અંદર બે ખૂણા ધરાવે ડેલ્ટા 1 અને ડેલ્ટા 2 એટલે હું લખી શકું કે ડેલ્ટા 1 પ્લસ શું છે R1 ડેલ્ટા 1 પ્લસ R1 તમને થશે કે સર ડેલ્ટા 1 શું છે જોઈ લો ખાલી જાણી લો. એને પહેલા માટે વિચલન કોણ છે પહેલી ઘટના માટે શું છે વિચલન કોણ કેમ આ બાજુ જતો હોય તો એ આ બાજુ આવી તે પહેલાનું કિરણ આટલું આખું આવ્યું ને વિચલિત થયું ને તે પહેલાનું વિચલન કોણ છે એટલે ડેલ્ટા એટલે કોનો હશે બીજાનો પણ અત્યારે બધું સાઈડ પર બહુ કોમ્પ્લિકેટેડ નહીં કરો અને આની અંદરથી તમારે ડેલ્ટા 1 ને સૂત્ર કરતા બનાવવાનું. સો સિમ્પલ હું લખી શકું કે I આ સામે ગયો તો માઈનસ R1 અને આને કેસનું સમીકરણ નંબર 4. ઓકે ક્લિયર થયું. આગળ બતાવીએ નેક્સ્ટ. ચલો જેવી રીતે અહીંયાથી આ અભિકોણની જોડ હતી એવી રીતે જ આપણને એક બીજી પણ જોડ મળશે. ચલો જેવી રીતે આ તરફ જોયું એવી રીતે જસ્ટ આ તરફ ફરી પાછો અભિકોણ PRS રાઈટ જે એંગલ PRS છે એ PRS એંગલ MRL સમજાય છે ને એંગલ શું હશે MRL અગેન એ કોણ છે તો કે સાહેબ અભિકોણ છે. ઓકે રાઈટ ચલો અહીંયા સુધી જો ક્લિયર થયું તો હજુ આગળ વધીએ. આનો જે ખૂણો છે કેટલો છે E છે સો માટે E ની સામે કેટલા ખૂણા એટલે કે ફરી પાછા બે સેમ સેમ ચાલે છે એટલે કે ડેલ્ટા 2 R2 સમીકરણ નંબર 5 ના થોડું નહીં આપણે કોને સૂત્ર કરતા બનાવવાનું છે ડેલ્ટા 2 ને સો માટે ડેલ્ટા 2 E R2 સમીકરણ નંબર 5. ઓકે સો અહીંયા સુધી આવી ગયા મતલબ કે આપણે લોકો ચતુષ્કોણ કમ્પ્લીટ કર્યો ત્રિકોણ કમ્પ્લીટ કર્યો અભિકોણ કમ્પ્લીટ કર્યો છેલ્લું જે આપણો આન્સર આવવાનો છે કોનાથી આવવાનો છે બહિષ્કોણથી આવવાનો છે. સો જો આટલી વસ્તુ થઈ જાય તો નેક્સ્ટ આગળનું કામ છે ચાલુ કરતા ગયા. આના પછી શું જોવાનું છે એટલે કે હવે છેલ્લું સમજો કઈ રીતે બહિષ્કોણ છે સમજવાનું મેઇન વસ્તુ છે QMR. આ જે ટ્રાયેંગલ દેખાય છે થોડું સમજવામાં કાળજી રાખજો. ક્લિયર છે જે QMR દેખાય છે આ QMR ની અંદર આ ખૂણો છે અને બીજા સાથે બે ખૂણા ડેલ્ટા 1 ડેલ્ટા 2 છે. તો લાસ્ટ ટાઈમ તમને સમજાવ્યું હતું કે ત્રિકોણની બહાર જો કોઈ ખૂણો બને તો એને છોડીને બીજા બેનો શું હોય સરવાળો એટલે કે આ જે ડેલ્ટા છે એ એને છોડીને બીજા બે એટલે કે ડેલ્ટા 1 અને ડેલ્ટા 2 ના સરવાળા જેટલો હોય. સો નેક્સ્ટ અગાડીનો જે સ્ટેપ આપણો ચાલુ કરવાનો એની જગ્યા છે એનાથી શું કરશું તો કે મટાવી દઈએ ઓકે વેઇટ અ મિનિટ મટાવી દઈએ રાઈટ. સો ધેન આપતા જાઓ નેક્સ્ટ અગાડીથી શું કમ્પ્લીટ કરવાનું છે. ચલો આટલું થઈ જાય તો કન્ટિન્યુ કરશું તો કે આ બાજુથી અહીંયાથી જોતા રહીએ. ઓકે સો ધેન આપજો કયો ત્રિકોણ છે QMR. સો ત્રિકોણ QMR નો બહિષ્કોણ સો એનો જે બહિષ્કોણ છે એ કોણ છે તો કે ડેલ્ટા છે અને ડેલ્ટા ડેફિનેટલી આ બેનો શું થાય સરવાળો એટલે કે ડેલ્ટા 1 ડેલ્ટા 2. સો જસ્ટ હવે વેલ્યુ પુટ ડાઉન કરવાની છે પહેલી અને બીજાની એટલે કે ડેલ્ટા જો ડેલ્ટા 1 ની વેલ્યુ કેટલી છે I R1 ડેલ્ટા 2 ની વેલ્યુ કેટલી છે E R2. ઓકે સો આ જે R1 અને R2 માઈનસ છે સામે જાય તો પોતે કેવું બની જાય પ્લસ. તો માટે ડેલ્ટા નહીં આ બે સામે આવી ગયા હતા પ્લસ R1 પ્લસ R2 અને E આ બાજુ બચ્યું શું I પ્લસ E. અને તમને ક્લિયર થઈ ગયું જો ચેક કરો અહીંયાથી પહેલું ઓકે ત્રીજું સમીકરણ આ ત્રીજા સમીકરણમાં આપણે એવું થોડું કરેલું છે કે જે R1 પ્લસ R2 છે એનો સરવાળો કોના જેટલો હોય એ જેટલો. સો ફાઇનલી આ બે એ જેટલા છે એટલે હું કહી શકું કે ડેલ્ટા પ્લસ A is equal to I plus E. સો હોપ સો આ શું છે તે તમને ખબર પડી ગયું હશે અને આને જ કહેવાય શું તો કે પ્રિઝમનું સમીકરણ. ઓકે સો ધેન આપતા જો પ્રિઝમનું સમીકરણ એટલે શું છે તો કે પ્રિઝમનું સમીકરણ એ ચાર રાશિઓને સમાવેશ કરતું સમીકરણ છે. A એટલે પ્રિઝમ કોણ, ડેલ્ટા એટલે વિચલન કોણ, I એટલે આપાત કોણ અને E એટલે નિર્ગમન કોણ. ક્લિયર થશે કે સો એક સિમ્પલ ઇક્વેશન છે લાવવાની પદ્ધતિ પણ બહુ સિમ્પલ છે બેઝિક મેથ્સ છે. બે વખત પ્રયત્ન કરશો લખીને તો ડેફિનેટલી આ થિયરી ક્લિયર થઈ જશે. ટ્રીક યાદ રહીને ચતુષ્કોણ ત્રિકોણ અભિકોણ બહિષ્કોણ આ ચાર કામ પૂરા કરો એટલે તમારી થિયરી કમ્પ્લીટ થવાની છે. ઓકે સો સ્ટુડન્ટ્સ આ છે થિયરી અગત્યની થિયરી છે. આવતીકાલે પણ ફરી પાછી પ્રિઝમેટિક અગત્યની થિયરી આપણે ચેક કરશું. ત્યાં સુધી ઘરે રહેજો, સુરક્ષિત રહેજો અને આપનો અભ્યાસ ચાલુ રાખજો. જય હિન્દ.